ભાષાની અંદર એ તરબોળ થઈ ગયેલો હોત. અરે ઇંગ્લિશમાં હલરનારાઓ ક્યાં કોઈ ના પડે. કમ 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 નારાયણ ગી મી દર્શન સદા શિવા ઓલવેઝ ટુ આય પારાયણ ઓલવેઝ લવ આય ગીતા રામાયણ. અમારે કોઈ વિરોધ છે જ નહીં. પણ તમારી મૃગા હનુમાનજી આમે એવી જેમ કે હાલો મંકી હેડે હનુમાન છે એ તાળી જેવો જોઈને દેખ કરના રે બોલે એલિફન્ટ એન્ડ હેલે એવી ગણપતિ આ વેસ્ટર્ન કલ્ચર. અમે જરૂર પડે જ્યારે બોલી છીએ પણ અહીં બોલીને શું કામ છે. એક વાર સુરેન્દ્રનગરમાં એક ભાઈ ઇંગ્લિશમાં બોલવા માટે દાદા ઉભા થઈને માઇક લઈ લીધું. એ કે શું ત્યાં એમને કુંગ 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 કરે કે એટલો કહે છે ને. એટલે જ્યાં જે ભાષા સમજતા હોય તળપત એ ભાષામાં જ પ્રજાને સમજાવવા પ્રયત્ન કરવો જોઈએ. જે દેશની સ્ત્રી વિવેકથી જાગૃત હોય દેશની અંદર કોઈ દિવસ સંસ્કારની સરિતા સુકાતી નથી. સત્યવાન સાવિત્રીનો વાત કરું તો સાવિત્રી આઉટ ઓફ યુનિવર્સલ લો વૈશ્વિક કાનૂન વિરુદ્ધ યમરાજ પાસેથી પોતાના પતિને લાવીને 400 વર્ષ જીવડ્યો. અત્યારે તમારો પતિને 4 ટાઈમ સે બનાવી નથી દેતા તમે. ત્યાં થામાં મળતો કલાક પસાર થઈ. ક્ષિપ્રાગીરી બાપુ નું બે ત્રિવર ના જૂના કારીગર છે મિત્ર. પાટોલ કલા પ્રતિષ્ઠા વખતે આવી નતો શીખ્યો. અહીંયા કાર્યક્રમ માં આવ્યો હતો એટલે મને કે 25મી તારીખે. મેં કીધું 25મી સુધી રોકાવો એક દિવસ હાજરી આપીશ. એની આત્મીયતા રાખો. શિકરાગીરી બાપુની આત્મીયતાના કારણે આવ્યો છું. આવા એક એક તાલુકે એક એક ફાટલ બાવા હોય ને તો આ દેશનું કોઈ નાળું નામ ન લઈએ કેવો ન સમજે. ડાયટમાં નો સામે એવા. અત્યારે તો હોરી નોટ દેખાડો ત્યાં બાબો બોઢલી થઈ જાય. મારી મૂળ ઠાંગાનો છું પંચાલ રાજકોટ નેલીપાનો વિસ્તાર એટલે મારી ભાષા થોડીક ઉભડી હોય એટલે. પણ મારી વિનંતી છે આપની તમારી પાસે એક ક્ષમતા હોવી. તમે નક્કી કરો તમને શું વાંધો આવે છે. સત્તાની બીક છે. સત્તા શું કરી લે. અને મોત સિવાય તો આ પૃથ્વી ઉપર બીજું કઈ છે જ નહીં. મરનો ભલો મેદાન મે મુએ રોએ ન કોઈ માટી ભર કે જાનરો. આ ગુલામનાથ બાપુની માથે કેટલા વાવલો આવી ને ગયા છે કઈ એ નથી. એને કેટલી માથે જ ગઈ છે. માણસે પોતાને ગમે એ ક્ષેત્રની અંદર તમને રાષ્ટ્ર માટે પ્રેમ હોવો જોઈએ. 10,000 રૂપિયાની પાવર ચોરી કરીને ગંધીજીને હનુમાન ને નારિયેર વધરો યાદ રાખજો. રાષ્ટ્રદ્રોહી કેવા પાપી કેવા દુરાચારી કેવા. અમારા આશ્રમમાં કોઈ મીટર ચેક કરવા એની માએ જન્મો નથી આશ્રમના ઢેલામ કરી. પણ અમે અહીંયા જન્મા છીએ અમને ખબર છે. અમે સાધુ પેલા દેશના નાગરિક છીએ. પાવર ચોરી અમે કરી જ નહીં. નહીતર અમારા સેવકો શું કરે. ચારિત્રની આયાત ન થઈ શકે. હનુમાનજીની આયાત થઈ શકે. ખાંડની આયાત થઈ શકે. ડુંગળીની આયાત થઈ શકે. ખાતરની આયાત થઈ શકે. હનુમાનજીની આયાત થઈ શકે. ગણપતિની આયાત થઈ શકે. આ દેશમાં રૂપની કોઈ કિંમત નથી. નામની કોઈ કિંમત નથી. ગુણની કિંમત છે. ગુણ ગુણ પ્રધાન જીવન હોવું જોઈએ. જેની તમે હું ઉપાસના કરી છે સદગુણ સંપન્ન જીવન વાળા છે. આજ હનુમાન ચરિત્ર આજ પાટોત્સવ છે. ગંધીજી હનુમાન નો પ્રથમ પાટોત્સવ છે. તમને મને બધાને હનુમાનજી પ્રત્યે લગાવ છે. ચિરંજીવી છે. અસ્વસ્થામાં બલી વ્યાસો હનુમાનશ્ચ વિભીક્ષણ કૃપા પરશુરામશ્ચ સપ્તેજે ચિરંજીવીન. આ ચિરંજીવીઓ છે. તમારી જાતને પૂછો આજ પ્રતિજ્ઞા કરો નિર્ણય કરો. જે નિર્ણય વગરનો પરિણય અભિશાપ રૂપ છે. લગ્ન પત્રિકા ઉપર લખ્યું હોય છે ને પરિણય. પણ નિર્ણય એટલે સગપણ થઈ ગયું હોય પછી. અત્યારની મેથડ જુદી વટલાઈ ગઈ છે વાત જુદી છે. એમને પરિણી જાય છે. પણ નિર્ણય એક વાર હોય એનો પરિણય થાય ઈશ્વર સાથે. સમજાય છે. સુરતાનો ખેલ આપણે એ વિષયમાં જવાનું. પણ તમે નક્કી તો કરો.
નક્કી કરવું એટલે બધું મફત મળે, સન્માન મફત થાય, સંપત્તિ ચરણો ચાટે, સત્તા ઝૂકી જાય. કોઈ કઈ કરી શકે નહીં. મારે એક મિત્ર છે બોમ્બે ની અંદર, ભાયંદર માં એને સ્ટીલ ની ફેક્ટરી છે, એક જ દીકરી એમના મનસા. એક વાર હું બોમ્બે ગયો, એની દીકરીને બોલાવી, એ કે બેટા મારો મિત્ર આવ્યો છે, આજ તારે જે જોઈ માંગી લે, મારી પાસે $200 કરોડ છે. ડોલર ની દશા, દેશ ની પ્રજા પાસે પૈસા છે, આ દેશ ની સરકાર પાસે પ્રજા નથી. આઝાદી પછી આ દેશ ની પ્રજા ની નીચતા નું દર્શન, ઇન્ડિવિજ્યુઅલ લાઈફ આ દેશ ની ઘોર ખોદી નાખી. અહી વ્યક્તિ સુખી થવા ઈચ્છે છે, રાષ્ટ્ર ના ભોગે. પુલ તૂટી જાય ભલે તૂટી જાય, મારા ઘર નો દિવાલ સલામત રહી જોઈએ. આટલી નીચતા વાળો જન માણસ, ઇન્ડિવિજ્યુઅલ લાઈફ. તમે ફ્રીજ ની પાણી ની બોટલ પીવો, અમારો કોઈ વિરોધ નથી, પણ તમને એમ કહું છું, તમને પાણી ના બરફ ની તો ખબર હોવી જોઈએ ને, પક્ષી ના ગુંડા ની તો ખબર હોવી જોઈએ ને, નહીતર આ દેશ ની અંદર ઋષિ મુનિઓ નું તો કેવું છે, સર્વે સુખી ના સંતુ સર્વે, વૈશ્વિક કલ્યાણ નો દ્રષ્ટિકોણ આ દેશ નો છે. એનામાં એક તસુ ભારે જીવન ન જીવી શકીએ આપણે. ઇન્ડિવિજ્યુઅલ લાઈફ. ચીન અને અમેરિકા દેશ ની પ્રજા પાસે એટલું બધું સોનું છે, ચોથા ભાગ નું વેચી દો ને તો આ બે દેશ ખરીદાય જાય, એટલું બધું સોનું આ દેશ ની પ્રજા પાસે છે. અનબેલેન્સ, સોશિયલ બેઝમેન્ટ સાફ થઈ ગયું, એટલી બધી નીચતા. ચીન ની સરકારે અત્યારે જાહેરાત કરી પડતી કે હવે પ્રજાજન ઉપર કોઈ કંટ્રોલ નહીં. ચીનની પ્રજા ગવર્મેન્ટે જાહેર કરવું પડ્યું કે હવે કંટ્રોલ નહીં, કારણ કે ત્યાં સંખ્યા ઘટવા માંડી પુરુષોની, સ્ત્રીઓ વધવા માંડી. વિચિત્રતા, આજથી 38 વર્ષ પહેલા સ્વામી રામસુખદાસજી એ કેન્દ્ર સરકારને લેખિત આપ્યું હતું કે ભ્રૂણ હત્યા જો બંધ નહીં કરાવો. ભ્રૂણ હત્યા છે એ કોઈ દિવસ તમે શા માટે આવા નિયમો બહાર પાડો છો? ભ્રૂણ હત્યા થવી જ ન જોઈએ. અને એ વખતે છૂટી આપી અને એના કારણે સોશિયલ બેઝમેન્ટ ખલાસ થઈ ગયો, એટલે તમારે 10-10 હજાર મણના લાડવા કરવા પડ્યા. આખું ઉઘડીને 40 વર્ષ સુધી આવા મહાપુરુષની વાત માની. તમને એમ કે બાવાને શું ખબર પડે? બાવાને ખબર પડે એવી દુનિયામાં કોઈને ન ખબર પડે, યાદ રાખજો. કોમેન્ટેટર હંમેશા ગ્રાઉન્ડ ની બહાર જ હોય, ઈ જ એમ કે હેન્ડ ઇઝ આઉટ, અથવા શિક્ષક કે ફોન એ બહાર કોમેન્ટર બેઠો હોય ને એ કહી શકે, અંદર તો ન કહી શકે, એ તો ફિલ્ડિંગ ભરતો હોય. એમ તમે બધા અંદર ગ્રાઉન્ડ માં અમે બહાર બેઠા છીએ, અમે કોમેન્ટેટર છીએ, અમે એમ જોઈને કહી દઈએ કે આ ઢોર છે, આ માણા છે, એમ તરત ખબર પડે અમારા દૂરબીન એટલા સોલિડ છે. તો હનુમાન જયંતી ના આ જીવન માંથી આપણે શું શીખ્યા, શું લીધું, તો આજનો નિર્ણય કરો. હું મારી બા ને રોજ પગે લાગીશ, મારા બાપ ને રોજ પગે લાગીશ, વડીલો ને આદર આપીશ, નાના ઉપર પ્રેમ કરીશ, નિર્વ્યસની બનીશ, વ્યસન થી દૂર બન જઈશ, રાષ્ટ્રપ્રેમી બનીશ, શાસ્ત્ર નું અધ્યયન કરીશ, સંત સમાગમ કરીશ, સાત્વિક આહાર લઈશ, સાદા વસ્ત્રો. અરે તમારા દીકરાના લગ્ન વખતે કોઈ ગરીબ માણસના છોકરાને શણગારો, કોઈને ફી ભરો, કોઈને દવા લઈ દો. અરે તમારા દીકરાના લગ્ન વખતે ગામના મંદિરની ધજા તો બદલાવો, વાઘા તો બદલાવો, કે તમને જીવતા આવડે છે કે નહીં. જીવનની પદ્ધતિ ડિવાઇન હોય છે, દિવ્ય હોય છે, તો જીવનની મજા આવે, તો આનંદ આવે જીવન. અમારો કોઈ વિરોધ છે નહીં, ગમે એમ તમે જીવો, પણ એક વાત યાદ રાખજો, અંદરથી ચાતુર જીવન નહીં જીવો તો શાંતિની અનુભૂતિ કોઈ દિવસ નહીં થાય. માટે નક્કી કરો બેટા, હંસા તારે જે જોઈ માગી લે, આસમાનના તારા ઉતારી દો, મારી પાસે 200 કરોડ હોય તો બાપુજી હું જે માગું એ આપશો? હા, તો હું જે માગું, હા હું તારો બાપ છું. પિતા અને પુત્રીના સંબંધ ભાષાનો વિષય નહીં, તો કે બાપુજી હું જે માંગુ લઈ જઈશ? હા, તો કે એક સાસુ લઈ ગયો. અને બાપુ કે બેટા સાસુ કઈ રીંગણા બટેટા છે તો હું થેલી લઈ? તો કે કઈ નહીં, સસરા લઈ ગયો. તો કે એ એવું જ થયું, તો હવે નથી માંગુ, તમે બાપ છો અને ફરી ગયા, આસમાન ને તારા ઉતારી દેવાનું કે તમે સાસુ સસરા માંથી કઈ નથી લગતી. તો કે માગ તો કરી પણ એવું મગાય તારે? તો કે એક નણંદ લઈ ગયો. તો કે એ એવું જ થયું, હવે તમારી પાસે માંગવું જ નથી, હું તમને બાપુ નહીં કહું. તમારી પરથી વિશ્વાસ ઉઠી ગયો, પુત્રીને દુઃખ થાય અને બાપની જે દશા થાય એ ભાષાનો વિષય નહીં. છેલ્લે એના બાપે ઉભા થઈને કીધું, બેટા છેલ્લે એક વાર માગ. તો કે દેર લઈ ગયો, સાસુ સસરા લઈ ગયો, નણંદ લઈ ગયો, દેર લઈ ગયો. એના બાપુ કે બેટા તો ધણી નક્કી કરી લે ને, આ બધું મફત મળે.
તું ધણી નક્કી કરી લે, એટલે મીરાએ ધણી નક્કી કરી લીધો, બધું મફત મળ્યું, આ જખ માંડીને તમે હું એને યાદ કરી છી. સબરીએ નક્કી કરી લીધું રામ મારો માલિક છે, એમ હનુમાનજીએ નક્કી કરી લીધું મેં સેવક રઘુપતિ પતિ મોરે અસ અભિમાન જન જાય ઓરે, આ નક્કી કરી લીધું, એમ અમે નક્કી કરી લીધું. ભક્તનો માલિક ભગવાન છે, યોગીઓનો માલિક બ્રહ્મ છે, ચંદ્રશેખર આઝાદ અને વીર ભગતસિંહનો માલિક રાષ્ટ્ર છે, ભારત માતા છે. લે જાઓ મુજે જલ્દી, દેર મત લગાઓ. ગદ્દારો પાછીના ફંદામાં બે મિનિટની વાર લગાડતા બ્રિટિશરોને એ મહાપુરુષે એમ કીધું, દયાનંદ સરસ્વતીએ જેને તૈયાર કર્યા હતા પાલમમાં, લે જાઓ મુજે ગદ્દારો, ઉસ ફાંસી કે ફંદે મેં દેર મત લગાઓ, યદિ મેરી વિચારધારા મેં થોડી સી ભી ક્ષતિ આ જાયેગી તો મેરી માં કી કુંખ કલંકિત હો જાય, લે જાઓ મુજે, મુજે મોત કી કોઈ પરવાહ નહીં હૈ, મુજે મેરી માતૃભૂમિ યાદ હૈ, મેં ઉસકે લે, તમને માવા યાદ છે, બીડી યાદ છે, બોકડા જેવા જીવન, વિચાર તો કરો. હનુમાનજી એમ કહી શકે કે મને મારા નાચની મંજૂરી નથી, નગર ગણિતમાં તારું આ બધું મેદાન કરતો લાવ, તમારી પાસે એવી પ્રજા છે, તી પણ તળિયું ફળ બરાબર છે કે નહીં, મસાળું બરોબર છે કે નહીં, આમ બરોબર ઘૂંટાણું છે કે નહીં, એટલે આટલું બચા બચા વખત આ ગ્લાસ ને ઘોડિયું ગોઠવો તો આ તમારો હીરો છે, એમાં આ ગ્લાસ ગુજો ક્યાં હેલી એમ છે કે નહીં, કે આનો પાઉન્ડ ડાઉન કયો શું, આમાં કેરેટ 5000 નો લોસ છે શું, આમાં ઠામ કોઈ લોસ છે, તારો બાપ રોવે, તારી મા રોવે, તારી માતૃભૂમિ રોવે. તુલસી નું મહત્વ નહીં, ગાય નું મહત્વ નહીં, યાદ કરો, યાદ રાખજો. એ સ્થિતિ ફરી આ વિશ્વની અંદર નહીં આવે ત્યાં સુધી શાંતિની અનુભૂતિ નહીં થાય. આવતા 10 વર્ષમાં જો સોશિયલ બેઝમેન્ટ આવું રહ્યું તો લૂંટફાટ થશે, તમને કોઈ જીવવા નહીં દે, ગરીબ માણસો ભૂખ્યા માણસો તમારી ઇમારતોને ખુલ્લા દરવાજા કરી નાખીને અંદરથી બધું લૂંટી જશે. એને ખાવાનો અધિકાર છે, એને જીવવાનો અધિકાર છે, તમને ભેગું કરવાની નીચતાનો દુર્ગુણ જો ગમતો હોય તો ઓલી વ્યક્તિના પેટ છે ને એની વેદનાઓ તમને ચૂવવાની. હનુમાનજીના જીવનમાં યાદ તો કરો, પછી ખાધું, રામ કાર્ય કર્યા પછી ખાધું, એને કીધું બાપ ભૂખ લાગી છે પછી ખાધું, ઓલા વાંદરાઓ રાહ જોઈ આવ્યા પછી વાંદરાઓ બધા ખાધું મધુવન ની અંદર, અને આપણે તો ઉપાડી લે અડે. માટે બહેનોને ખાસ વિનંતી છે કે તમારી પ્રજામાં સારા સંસ્કાર પડે એ માટેનું કાર્ય તમારે કરવાની જરૂર છે, સમય ઘણો થઈ ગયો છે. તો માતાઓને મારી કરબદ્ધ પ્રાર્થના છે, મારી બાત હોય છે ને કઈ આસમાનમાંથી નહીં પડ્યો, મારી આપ સર્વને કરબદ્ધ પ્રાર્થના, તમારી પ્રજામાં સારા સંસ્કાર આવે એ અતિ મહત્વની બાબત છે, તમારી પ્રજાનું શરીર સારું બને, અને લુગડા પૂરા પહેરતા શીખો, અધૂરા લુગડા પહેરીને તો આ દેશની ઘોર થઈ ગઈ. હું ઘણી વાર પ્લેનમાં દિલ્હીથી બોમ્બે જઈ ક્યાંક બહારથી આવતો હોય ને, ઓલી પડખે એર હોસ્ટેસ આવે ને તે હું આંખું બંધ કરું. એક વાર એક મને કે સ્વામીજી, મેં કીધું પ્લીઝ આઈ હાર્ડલી રિક્વેસ્ટ યુ કીપ અવે, તમે માથા ઉપર યો બેન માર, કે તમને કેમ ઈર્ષા, મેં કીધું ના, કે હું ભણેલો છું અને રૂઢિવાદી સાધુ નથી, એવો ભાવ નથી, પણ તમે મને કે તમને મારો, મેં તમે મારી પાસે આવું કે મને ભાષા આવે એટલે ઉલટી થાય, આ મોઢે જે લબગા લુબડ્યા તમે બોલા એની બાશ મારે સહન થાય. અમે કીધું કોઈ બ્રુટી તો રખ્યા છે ભસ્મ, એ કીધું પાવડર પાવડર છે, હું કેવા લગા મને આવડું, એ કઈ છે વાત્સલ્ય વગરનું જીવન, ચેતના વગરનું જીવન, નિર્માલ્ય જીવન. એટલા ખાતર આપ સર્વ અને કરબદ્ધ પ્રાર્થના, સંતોની આ મહેનત કંધીરિયા હનુમાન કોટેશ્વર મહાદેવ પ્રથમ પાઠોત્સવ નિમિત્તે આપ અહીં જનસંખ્યા આટલા બધા ધાર્મિક લોકો ઉપસ્થિત છો, ધાર્મિકતો ના દાવો કરનાર 11 કરી લેવી, સીતાદેવી દેવા યાત્રાઓ કરી લેવી, પાઠ કરી લેવો, નાળિયેર વધારી લેવું, તેલ ચડે દેવું, એ જો ધર્મ હોય તો આટલું ભણ્યા પછી અમે ગાંડી ના છીએ, અમારી પાસે 3-3 હેલિકોપ્ટર હોત, 5-5 હેલિકોપ્ટર હોત, આત્મશ્વાગા પૂર્વક કહી શકીએ કે અહીંયા હેલિકોપ્ટર માં ઉતરે, પણ ઈશ્વર અમારા જીવનનો સ્વીકાર ન કરે કોઈ દિવસ, કારણ કે લોકોને ઉલ્લુ બનાવવા બહુ સહેલી વાત છે, પડી ગયેલાને પાટું મારી બહુ સહેલી છે, પણ પડી ગયેલાને ઊભો કરી દોડતો કરી દેવો એ બહુ કઠિન છે, સાધુનું પરમ કર્તવ્ય છે.
અર્જુન નીચે ઉતરી ગયો રથમાંથી. કાર્પણ્ય દોષો પાત સ્વભાવ પૃચ્છામિતમ ધર્મ સમુદ્ધજેતા યસ્યૈષા નિશ્ચિતમ બ્રુવીતન્મે શિષ્યસ્તમ સાધિમાં તમ પ્રપન્નમ. એ અર્જુનને ભગવાને એમ કીધું, ઉતિષ્ઠ મા ક્લેબ્ય પરંતપ યુતસ્વ કુરુ સર્વધર્માન પ્રતિજ્ઞ મામેક શરણમ વ્રજ અહમ ત્વમ સર્વ પાપેભ્યો મોક્ષયામિ મા સુચ. અને હે અર્જુન પાસે કેવું રહ્યું, નષ્ટો મોહો સ્મૃતિર લબ્ધાદો પ્રસાદા જચ્યુત. એટલું જ નહીં, હે અર્જુન પાસે કેવું રહ્યું, કૈશ્ય ભજનમ થવા તમે કયો એમ કરીશ. યાદ રાખજો, સત્તા અને સંપત્તિ વાળું નહીં પણ આ દેશના લંગોટી પહેરેલા બાવાનું જયારે માનશો ને ત્યારે તમારું પરમ કલ્યાણ થશે. એ સિવાય બીજો નાન્ય બનતા વિદ્યતે એને. આ બધા બેઠા કોઈ ભિખારી નથી, વિકારી નથી, શિકારી નથી, અમે બધા અધિકારી છે, ઈશ્વરના ફરિશ્તા છે. અમારી પાછળ દમ કદમ ચાલો, અમે આદમ સુધી લઈ જશું તમને. છેલ્લે દ્રષ્ટાંત ધર્મનું વક્તવ્ય સમાપ્ત કરું. સંતોની આ મહેનત નિષ્ફળ ન જાય. પાટોત્સવ દરમિયાન આવી સુંદર મજાની ત્રિદિવસીય સત્સંગ ધર્મસભામાં અંતર્ગત પ્રથમ દિને આવું સુંદર મજાનું આયોજન, સારું કાર્ય. ગુલાબનાથ બાપુ કટ્ટર રાષ્ટ્રવાદી છે, યાદ રાખજો. એની ભાષા એની ઉંમર થઈ ગઈ છે, નહીતર એ જે થાવત જેવી ત્રાડ નાખે. પણ અત્યારે પરિસ્થિતિ એવી છે કે ચમચાગીરી કરે એવા બાવા બધાને ગમે છે, પાથરી ફફડાઈ દે એમાં બધાને ઘા વાગે છે, એ ગમતું નથી કોઈ. પૈસાદારો મહાત્માનો મોર બેસાડે પાપને ઢાંકવા માટે, અને એવા ઘણા ગદ્દારો મોર બેસી જતા હોય છે. દુઃખની વાત છે. અમે કહી શકીએ કે અમારો સેવક અહીં કેટલા બેઠા છે, એ કોઈ દિવસ પાટો ન ઉતરી શકે, નીચે ઉતરી શકે નહીં, એના મા બાપને પગ્યા લાગ્યા હોય ઘરની બહાર ન જઈ શકે, એની યાદ ન આવે કોઈ દિવસ. એ જીવનની મહતા છે, એવું સાચું જીવન જીવવું જોઈએ. માટે સંતોના શરણની અંદર બે સંત એટલે સજ્જન માણસો સાથે બેસો, અને આ વેકેશનમાં ફાઇવ સ્ટારમાં ત્યાં ઉતરવાને બદલે કુદરતની નજીક જેટલા જશો ને એટલું કલ્યાણ તમારું નજીક થશે. પહાડોમાં જાઓ, સરિતા પાસે જાઓ, વૃક્ષ નીચે બેસો, સંતો પાસે જઈને બેસો. સારા ગ્રંથો, મોબાઈલ, ટીવી ને આ સિરિયલોને બધું જાવા દો. હમણાં સાળીંગપુરની એક સત્ય ઘટના કહું, પછી દ્રષ્ટાંત કહું. હમણાં કાર્તિક મહિના શનિવારે બાપુ હું સાળીંગપુર દર્શન કરવા ગયો, તો ત્યાં ગાંડા જોડી હા વાંચી વાત ખોટું હોય ભગવા વસ્ત્ર ના ટોગર એમ બાઈ વરે એક દીકરીને લાવીને બેહાડી બટુકરી બાપુ અને આમ પાણી ફેંક્યું. એ મને તો કઈ પણ એક બે લીટી યાદ છે, કેવું સ્ટાર આવે, કેવી સ્ટાર પછી સિરિયલ ફાઇવ સ્ટાર ના ના બોલે ટીવીમાં આવે સેવન સ્ટાર મને ખબર નથી પડતી એવું નહીં, પણ ટીવી કરતા લાઈવ ટેલિકાસ્ટ ફ્રોમ નેચર બે ગરુડિયા રમતા હોય પ્રભુ હે નાથ હું હરિ નો હરિ મારો એ નિર્ણય બદલાય નહીં, હરિ કરે સો મમ હિત નું એ ભરોસો થાય નહીં. આ આ ટેલી કાસ્ટ કહેવાય. એક બાળક એમ બચ્ચું ભરતું હોય આ ટેલિકા આ જોવું જોઈએ, આને જીવન કહેવાય. બાકી ઓછડું જીવા અત્યારે જો ચકલી રહી. હું એક વાર બોમ્બે દહીસરમાં ગયો ને, એક છોકરાની બાબુ કે જો મોર રહ્યો, જો સિંહ રહ્યો, જો હાથી. મેં કીધું આટલું બધું ક્યાં તું દેખાડે આ દવા બાઈ દે, એ બોલો શું કેશું. મેં કીધું આ ચાળી વર્ષ પછી કે જો તાદારિયા શા પીધા વગર નો મરી જાય છે, આને હાચા બતાય હાવો હાચા બતાવે. માલિક કહેવાય, આ રાજા કહેવાય, કોણ મોકલીશ અને આ તો દર્શની નો દેખાડ મરીદા. આટલો અવકારો કે હનુમાનજી કોઈ દી પાયો. તુલસીદાસજીએ છેલ્લે એમ કીધું, પ્રભુ કે જે નાથ હૃદયમાં હડેરા આય મુગામ કરો.
તો છેલ્લે દ્રષ્ટાંત વક્તવ્ય પૂરું. એકવાર એક રાજાને એવું વિચાર્યું કે દુનિયામાં મારું નામ રોશન થઈ જાય અને વર્લ્ડ ગિનીઝ બુકમાં લખાઈ જાય એવો કોઈ ઈલાજ કરો, દીવાનને બોલાવ્યો. આ દ્રષ્ટાંત સાથે વક્તવ્ય પૂરું, પછી આગળનો કાર્યક્રમ જે હોય. એના દીવાનને બોલાવ્યો કે દુનિયામાં કોઈ મારું નામ રોશન થઈ જાય એવું કઈ તારી પછી બુદ્ધિ કરી. એ કે આ પણ કે 50 લાખ રૂપિયા જોઈ. એ કે ખજાનજી ને બોલાવવાનું, 50 લાખ આપી દો. એ કે એક મહિનામાં તમારું નામ વિશ્વમાં રોશન થઈ જાય, વર્લ્ડ ગ્રીનિક બુક. એમ કે એક મહિનામાં આ 50 લાખ રૂપિયા દીવાન દીવાન વિશ્વના બધા દેશોમાં જે વાઇન્ડરાની આયાત કરી, ચીન, જાપાન, રોમ, ઇટલી, ફ્રાન્સ, ઇંગ્લેન્ડ, અમેરિકા, બધી જગ્યાએ વાઇન્ડરાની આયાત કરી. અને કપિનગર બને તેમ જયપુર છે ને ધ પિંક સિટી ઓફ ધ વર્લ્ડ, વિશ્વના યાત્રીઓ અહીંયા આવે છે ને એમ કપિનગર બનાવ્યું. વાઇન્દ્રા દુનિયાની અજાયબી બધી પ્રકારના વાઇન્દ્રા બોલે. અને વાઇન્દ્રાઓ કોઈ સિગરેટ પીવે, કોઈ થમ્સઅપ પીવે, કોઈ ગંગાજળ, કોઈ દારૂ, કોઈ તુલસી માણિક દમ, તો કોઈ બીલી પત્ર ચડાવે, કોઈ પોઝિટિવ એટીટ્યુડ, નેગેટિવ એટીટ્યુડ બે કમ્બાઈન, ગંગાજળ ને ગટર બધું અંદર, ગંજી પોતો ગીતા, રમની બોટલ ને રામાયણ. વાઇન્દ્રો કપિનગર એવું સરસ બનાવ્યું. વિશ્વના બધા માણસો ની આવા માટે 250 લાખ માણસ રોજ આવે. વિશ્વમાં નામ રોશન થઈ ગયું. આ જયપુર કરતા એટલે વિશ્વમાં પિંક સિટી શું આવતો કે મંકી. કપિનગર ઈ જંગલમાં એક મહાત્મા રહે, સિદ્ધ પુરુષ, કોઈ ત્યાં કોઈના આમંત્રણ નો સ્વીકાર ન કરે. ન્યા ઉતી આ હવા પહોંચી ગયો. અને એ બાપુ વગર આમંત્રણ રાજાના દરબારે આવ્યા ને ત્યાં પહેરે કીધું, મહારાજા ધીરા જાય જીવન દાદા